વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. જય મહાદેવ. તમના એજ્યુકેશન ગોંડલથી. કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? આજે આપણે પ્રશ્ન એક એના થોડા વિકલ્પો લઈએ. ગયા પીરિયડની અંદર આપણે 1 થી 6 વિકલ્પો ભણી ચૂકીએ. આજે આપણે વિકલ્પ નંબર 7 થી 11 સુધી ભણીશું. કેવું વિદ્યાર્થી મિત્રો, વિકલ્પ જોઈએ આપણે. 7મો વિકલ્પ છે, નીચેના પૈકી ખોટી જોડ જણાવો. આમાં આપણે 4 જોડ આપી છે, એ બી સી ડી. એમાં ખોટી જોડ આપણે જણાવવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, હવે ખોટી જોડ એમાં ધર્મ અને એનો તહેવાર આપેલો છે. કયા ધર્મનો કયો તહેવાર છે એ આપણે જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, દિવાળી છે એ હિન્દુ ધર્મની છે, સ્વાભાવિક છે. એ પણ જોડ સાચી થઈ છે કે દિવાળી છે એ હિન્દુ ધર્મ લોકોએ ઉજવે છે. ત્યાર પછી મોહરમ છે, મુસ્લિમની છે. એ પણ મુસ્લિમ લોકો છે એ મોહરમ તહેવારને ઉજવે છે. ત્યાર પછી છે પતેતી, એ પારસી લોકોનો તહેવાર છે. પતેતી છે એ પારસી લોકોનો તહેવાર છે. અને નાતાલ એ શીખ લોકોનો છે. ખોટું. નાતાલ છે કોનો તહેવાર છે? ખ્રિસ્તી લોકોનો, ખ્રિસ્તી લોકો. તો વિદ્યાર્થી મિત્રો, આપણને આમાંથી કઈ જોડ ખોટી ગણાય છે? ખોટી નાતાલ અને શીખ. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે વિકલ્પની અંદર થી જોઈએ. થઈ ગયો. ત્યાર પછી આગળ જોઈએ કે નીચેના પૈકી ખોટી જોડ જણાવો. અહીંયા આપણને ખોટી જોડ જોઈતી છે. 4 જોડ આપેલી છે. એક આપણે ધર્મ આપેલો છે અને એનું એક પુસ્તક આપેલું છે. કયા ધર્મનું કયું પુસ્તક છે? તો વિદ્યાર્થી મિત્રો, એમાં અવેસ્તા છે એ જૈનનું છે. ખોટું છે. અવેસ્તા છે જૈનનું નથી, આગામ ગ્રંથ જૈનનું છે. યાદ રાખજો, અવેસ્તા છે એ ખોટું છે. આગામ ગ્રંથ જૈનનું છે. રામાયણ છે હિન્દુનું છે, બરાબર છે. ત્રિપિટક છે બુદ્ધનું છે, એ પણ બરાબર છે. અને બાઇબલ છે ખ્રિસ્તીનું છે, એ પણ બરાબર છે. ખોટી જોડ કઈ છે? અવેસ્તા જૈન લોકો. તો જૈનનું કયું કીધું આપણે? આગમ ગ્રંથ. એટલે આપણે વિકલ્પની અંદર એ આવે છે અને એ પણ આપણે ઓપ્શનની અંદર એ પૂરીશું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ કે આ જે આપણે પ્રતીક આપ્યું છે, જ્યાં દીવાલ ને અગ્નિ આપ્યું, એ કયા ધર્મનું પ્રતીક છે એ આપણે જણાવવાનું છે. તો કે જૈનનું છે નહીં, ખ્રિસ્તીનું છે, શીખનું છે. સોરી, શીખનું આપણે કયું જોયું હતું? અહીંયા આ જોયું હતું ને. હા, બરાબર. પછી પારસીનું નહોતું જોયું, ખ્રિસ્તીનું આ જોયું. તો આપણને આ જે છે એ પારસીનું મળે છે. આ ધર્મ પ્રતીક છે એ પારસી લોકોનું છે. તો આપણે ઓપ્શનની અંદર શું પૂરીશું? તો કે સી નંબર. સી નંબર જે છે એનો જવાબ મળે છે. ત્યાર પછી જોઈએ આગળ, સાચી જોડ જણાવો. વિદ્યાર્થી મિત્રો, આમાં સાચી જોડ કીધી છે. એમાં એક ધર્મ આપ્યો છે અને એના ધર્મના સ્થાપક કરતા કોણ છે એ આપેલું છે. તો હિન્દુ ધર્મના આદિ શુક્રાચાર્ય હતા, સાચું છે. પછી શીખના ગુરુ નાનક છે, એ પણ સાચું છે. શીખ ધર્મની સ્થાપના ગુરુ નાનકે કરી હતી, હિન્દુની આદિ શંકરાચાર્યએ કરી હતી. પછી પારસીની અશોક જરથુસ્ટ્રે કરી હતી અને આપેલ તમામ. તો વિદ્યાર્થી મિત્રો, એ બી સી ત્રણે સાચા છે. તો ઓપ્શનમાં શું લખીશું આપણે? ડી. કારણ કે એ બી સી ત્રણે સાચા છે. ડી ઓપ્શન કેવો છે? આપેલ તમામ. એટલે આપણે ઓપ્શનની અંદર વિકલ્પ ડી કરીશું. હવે ત્યાર પછીનો વિકલ્પ, ખ્રિસ્તી ધર્મનું પ્રતીક ખાલી જગ્યા છે. ખ્રિસ્તી ધર્મનું પ્રતીક ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, જો આ કોણ હતું? હિન્દુનું. પછી આ ઇસ્લામનું, આ શીખનું. કોણ કહેતું? ખ્રિસ્તીનું. તો આ ખ્રિસ્તી લોકોનું છે એ કેવું નિશાન છે આપણે અહીંયા એને દોરીશું. અને ઓપ્શનની અંદર પણ આપણે લખી શકીએ કે ઓપ્શન બી.